હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે લીલી મેથીની કઢી. તો ફ્રેન્ડ્સ, લીલી મેથી આવે ને એટલે લીલી મેથીની આપણે અનેક વાનગી બનાવતા હોય છે, પણ શું તમે ક્યારેય લીલી મેથીની કઢી બનાવી છે? એક વખત બનાવો, આંગળા ચાટતા રહી જાય ને એટલી મસ્ત આ કઢી તૈયાર થાય છે. તો લીલી મેથીની સ્વાદિષ્ટ કઢી બનાવવા માટે અહીંયા મેં 1 કપ સેજ ખાટું દહીં લીધું છે. ફ્રેન્ડ્સ, કઢી થોડી ખાટી મીઠી હોય ને તો વધારે સ્વાદિષ્ટ લાગે. તો દહીં છે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને 1 કપ દહીં સાથે મેં 1/4 કપ ચણાનો લોટ લીધો છે. મેથીની કઢી થોડી ઘાટી હોય છે એટલે ચણાના લોટનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. તો પહેલાં દહીં અને ચણાનો લોટ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે પહેલાં લોટ દહીં સાથે મિક્સ કરી લેશો ને એટલે એકદમ મસ્ત લમ્સ ફ્રી બેટર આપણું તૈયાર થશે. તો અહીંયા થોડી જ વારમાં દહીં સાથે લોટ સરસ મિક્સ થઈ ગયો છે. અહીંયા લોટ અને દહીં સરસ મિક્સ થઈ જાય ને એટલે આપણે વધારાનું પાણી ઉમેરવાનું છે. તો જે કપ ભરીને આપણે દહીં લીધું છે ને 1 કપ ભરી અને 2 કપ આપણે પાણી ઉમેરશું. ફ્રેન્ડ્સ, મેજરમેન્ટ માટે તમારી પાસે જો કપ ના હોય ને તો ઘરમાં રહેલી કોઈ વાટકી તમે સેટ કરી શકો છો. અહીં આપણું કઢીનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો કઢીનું મિશ્રણ સાઈડ પર રાખી દેશું અને કઢીમાં ઉમેરવા માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું. મસાલો બનાવવા માટે અહીંયા મેં દાંડલી સહિત થોડી કોથમરી લીધી છે. ફ્રેન્ડ્સ, કોથમરી હંમેશા મોટા ભાગના લોકો પાન ચૂંટી લે છે અને દાંડલીનો ભાગ ફેંકી દેતા હોય છે, પણ દાંડલી સહિત કોથમરીનો ઉપયોગ કરશો ને તો એકદમ સ્વાદિષ્ટ તમારી વાનગી તૈયાર થશે. અને કઢીમાં તો ખાસ દાંડલી સહિત કોથમરી ઉમેરશો ને તો આ કઢીનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. સાથે એક લીલા મરચાંના ટુકડા, થોડા આદુના ટુકડા અને 8 થી 10 કળી લસણ લીધું છે. લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો પહેલાં આદુ, મરચાં અને લસણ આપણે ખાંડણીમાં ઉમેરી દઈશું અને ત્રણેય સામગ્રી ખાંડી લેશું. સાથે થોડું મીઠું ઉમેરી દઈશું એટલે ત્રણેય સામગ્રી એકદમ ઝડપથી ખંડાઈ જાય. અહીંયા ત્રણેય સામગ્રી સરસ ખંડાઈ ગઈ છે. તો હવે જે આપણે દાંડલી સહિત કોથમરી લીધી છે ને એ કોથમરી પણ ખાંડણીમાં ઉમેરી દઈશું. સરસ ખાંડી લઈશું. બધી સામગ્રી ખાંડી લીધી છે અને તમે જુઓ કે આ રીતે અધકચરું ખાંડી લીધું છે. તમે કહેશો કે આ બધું મિક્સરમાં ના થાય, પણ તમે મિક્સરમાં પેસ્ટ બનાવો અને ખાંડણીમાં બનાવો એમાં સ્વાદમાં ઘણો બધો ફરક પડી જતો હોય છે. એટલે કઢી માટે જ્યારે તમે આદુ મરચાંનું મિશ્રણ તૈયાર કરો ને ત્યારે બને ત્યાં સુધી ખાંડણીનો ઉપયોગ કરવાનો. અને ફ્રેન્ડ્સ, આપણે મેથીની કઢી બનાવીએ તો મેથી તો જોશે જ. તો અહીંયા મેં 1 કપ મેથી આ રીતે બારીક સમારી લીધી છે, તમે જોઈ શકો છો. અને બને ત્યાં સુધી પાનનો ભાગ જ લેવાનો. આમાં દાંડલીનો ટેસ્ટ વધારે સારો નહીં આવે એટલે પાન લઈ અને આ રીતે બારીક સમારી લેવાના. તો ચાલો હવે કઢી બનાવી લઈએ. તો કઢી બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. ગરમ થતાં અડધી ચમચી રાઈ, 5 ચમચી જેટલું જીરું અને 5 ચમચી જેટલી મેથી ઉમેરશું. કઢીમાં મેથીનો ખાસ ઉપયોગ કરવો. સૂકી મેથીથી કઢીનો ટેસ્ટ બહુ સરસ આવે. એની સાથે 3 થી 4 નાના ટુકડા તજ, 4 લવિંગ અને 2 સૂકા લાલ મરચાં ઉમેરશું. ચપટી હિંગ ઉમેરશું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું અને 1 કપ પાણી ઉમેરશું. પાણી ઉમેરી અને તરત જ ઢાંકણ ઢાંકી દેવાનું જેથી વઘાર બહાર ના ઉડે. હવે ઢાંકણ ખોલી લેશું અને પાણી સાથે થોડા મસાલા કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. બધું એક વખત સરસ મિક્સ કરી અને આ પાણી ઉકળવા દેશું. ફ્રેન્ડ્સ, તમે કહેશો કે ડાયરેક્ટ કઢીના વઘારને બદલે કેમ તમે પહેલાં વઘાર્યું, પણ આ રીતે પાણીનો પહેલાં વઘાર કરી લેશો ને એટલે કઢી ફાટવાની બિલકુલ શક્યતા નહીં રહે. અહીંયા પાણી સરસ ઉકળવા માંડ્યું છે તો જે આપણે કઢીનું મિશ્રણ તૈયાર કરીને રાખેલું છે ને એક વખત વિસ્કર ફેરવી અને કઢીનું મિશ્રણ કડાઈમાં ઉમેરી દેશું. કઢીનું મિશ્રણ આપણે કડાઈમાં ઉમેરીએ ને એ પછી એક ઉફાણ આવે ને ત્યાં સુધી આ રીતે ચલાવતું રહેવાનું છે. અહીંયા થોડી વાર મિક્સ કર્યા પછી જુઓ કે કઢી સરસ ઉકળવા માંડી છે. આ રીતે કઢી ઉકળવા માંડે ને એટલે આપણે જે તૈયાર કરીને રાખેલો મસાલો છે ને એ કઢીમાં ઉમેરી દેશું અને મસાલો પણ કઢીના મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. આપણી કઢી ઉકળે ને ત્યાં આપણે મેથી સાથે એક પ્રોસેસ કરવાની છે, એ કરી લઈએ. આ મેથી છે ને આપણે ઘીમાં સાંતળવાની છે. તો ગેસ પર કડાઈમાં ઘી ઉમેરશું. તો અહીંયા 2 ચમચી જેટલું ઘી ઉમેરેલું છે. ઘી ગરમ થતાં જે આપણે બારીક સમારેલી મેથી લીધેલી છે ને એ કડાઈમાં ઉમેરી દઈશું. અત્યારે તમને મેથીની ક્વોન્ટિટી વધારે લાગશે, પણ સંતળાશે ને એટલે મેથી એકદમ સંકોચાઈ જશે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને મેથીને ઘી સાથે સારી રીતે સાંતળી લેવાનું
વચ્ચે વચ્ચે સાઈડમાં રહેલી કઢીમાં પણ ચમચો ફેરવતું રહેવાનું. અહીંયા તમે થોડી વાર પછી જોઈ શકો છો કે મેથી એકદમ મસ્ત સંતળાઈ ગઈ છે અને સંકોચાઈ પણ ગઈ છે. ફ્રેન્ડ્સ, ઘી સાથે મેથી સંતળાઈને એટલે એકદમ મસ્ત સુગંધ આવવા માંડે. તો હવે ગેસ બંધ કરી દેશું અને સાંતળેલી મેથી છે ને ઉકળતી કઢીમાં ઉમેરી દેશું. અને મેથી છે ને કઢી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે સૌરાષ્ટ્રના ગામડામાં ગયા હોય ને તો તમને ખબર હોય કે મેથીની કઢી એ લોકો બાજરીના રોટલા સાથે ખાય છે. બાજરીના રોટલા સાથે આ મેથીની કઢીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને મારા સાસુ તો હંમેશા કહેતા કે કઢી 7 ઉફાણે તૈયાર થાય, એટલે કઢી બનાવવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. ધીમા ગેસે જેટલી કઢી પાકશે ને એટલી સ્વાદમાં મીઠી થશે. કઢીને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો ગોળ લીધો છે. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો. આ કઢી ખાટી મીઠી જ વધારે સરસ લાગે છે, પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. કઢીને તમે જો આમ જ છોડી દેશો ને તો કઢી ઉભરાશે, પણ કઢી ના ઉભરાય એ માટે કઢીમાં આ રીતે કડછી રાખી દેવાની. આ રીતે કડછી રાખીને તમે આડાવડું ગમે તે કામ પતાવશો ને તમારી કઢી ક્યારેય પણ નહીં ઉભરાય. કઢી ઉપરનો એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. તો અહીંયા તડકા પેનમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરશું. સરસ ગરમ થાય ને એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરું સરસ કકડી જાય ને એટલે 4 થી 5 મીઠા લીમડાના પાન ઉમેરશું અને ચપટી જેટલી હિંગ પણ ઉમેરી દેશું. વઘાર એકદમ સારી રીતે કકડાવી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર વઘાર સાથે સરસ મિક્સ કરી અને કડાઈમાં ઉમેરી દેશું. તરત જ ઢાંકણ ઢાંકી દેશું અને સાથે સાથે ગેસની ફ્લેમ પણ બંધ કરી દેશું. ઢાંકણ ખોલતા ફ્રેન્ડ્સ એટલી મસ્ત સુગંધ આવે છે ને કે એવું થાય છે કે શાક રોટલીને બદલે એકલી કઢી જ પી લઈએ. હવે છેલ્લે કઢીમાં ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. તો તૈયાર છે શિયાળામાં શરીરને ગરમાવો આપે ને એવી લીલા મસાલા સાથે બનેલી લીલી મેથીની કઢી. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.